હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ જેવી લારી પર મળે છે તેવી એકદમ છૂટી છૂટી અને ચટપટી સાબુદાણાની ભેળ કે પછી ખીચડીની રેસીપી. માર્કેટમાં આપણે જ્યારે ભેળ ખાઈએ છીએ ત્યારે તે એકદમ છૂટી છૂટી અને ચટપટી હોય છે અને ઘરે એવી નથી બનતી હોતી. તો આજે હું તમને લારી પર મળે છે અને તે લોકો જે રીતથી બનાવે છે તે જ પદ્ધતિથી આપણે ભેળ બનાવીશું. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ ભેળ બનાવવા માટે મેં 1 કપ સાબુદાણા લીધા છે. તમારે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. હવે તેની અંદર આપણે 2 કપ જેવું પાણી એડ કરી દઈશું અને સાબુદાણાને એકદમ આ રીતે હાથેથી મસળી અને એકદમ સરસ ધોઈ લેવાના છે. હવે આ પાણીને આપણે નીકાળી લઈશું. હવે આપણે 1 કપ સાબુદાણા લીધા હતા તો તેની સાથે આપણે 1 કપ પાણી જ અંદર એડ કરવાનું છે. આનાથી વધારે પાણી બિલકુલ એડ નથી કરવાનું. હવે સાબુદાણાને ઢાંકી અને 3 કલાક માટે પલળવા માટે મૂકી દઈશું. 3 કલાક પછી આપણે સાબુદાણાને ચેક કરી લઈશું. તો આપણા સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે અને આ રીતે એકદમ છૂટા છૂટા થયા છે. જો તમે વધારે પાણી એડ કરી દીધું હોત તો સાબુદાણાની અંદર પાણીનો ભાગ રહી જાત અને તે પાણી આપણે નીકાળવું પડત. પર આ સાબુદાણાની અંદર પાણીનો ભાગ બિલકુલ નથી અને એકદમ છૂટા છૂટા તૈયાર થયા છે. હવે સાબુદાણાની સાથે મેં 2 નંગ બાફેલા બટેટા લીધા છે. તેને ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના છે. આ રીતે આપણે બટેટાને છોલી અને એકદમ ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું. તો આપણા બટેટા કટિંગ થઈને રેડી છે. હવે જે આપણે બટેકા કટિંગ કરીને લીધા હતા તેને એક બાઉલની અંદર લઈ લઈશું અને જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તે પણ તેની અંદર એડ કરી દેવાના છે. આ સાબુદાણાને આપણે વરાળથી બાફવાના છે. તો આ પ્રોસેસ તમે ઢોકળિયાની અંદર પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. ઢોકળાની જે પ્લેટ આવે છે તેની અંદર સાબુદાણા અને બટેટાને આપણે બાફી લેવાના છે. તો આપણા બધા જ સાબુદાણા અમે આ રીતે બાઉલની અંદર એડ કરી દીધા છે. હવે એક કડાઈની અંદર નીચે પાણી ગરમ થવા માટે મૂક્યું છે અને તેની અંદર આ રીતે સ્ટેન્ડ મૂક્યું છે. હવે તેની અંદર આપણે સાબુદાણાવાળો બાઉલ અંદર મૂકી દઈશું અને ઢાંકી અને 5 મિનિટ સુધી બફાવા દઈશું. 5 મિનિટથી વધારે બિલકુલ પણ બફાવા નથી દેવાના આપણે. હવે આ સાબુદાણાને નીકાળી અને ઠંડા થવા માટે મૂકી દઈશું જેથી આપણા સાબુદાણા એકદમ સરસ છૂટા છૂટા થઈ જાય. હવે એક પેનની અંદર આપણે 1 ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ જાય પછી તેની અંદર અડધી વાટકી જેવા આપણે સિંગદાણા એડ કરવાના છે. આ સિંગદાણાને આપણે આ રીતે હલાવતા જઈશું અને એકદમ સરસ ક્રિસ્પી ગોલ્ડન કરી લેવાના છે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન થઈ જાય પછી આ સિંગદાણાને આપણે સાબુદાણાની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમને સાબુદાણાની ભેળની આ રેસીપી ગમે તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હવે આપણું આ થોડુંક એક્સ્ટ્રા તેલ બચ્યું છે તેની અંદર જ આપણે લીલા મરચાંને પણ સાતળી લઈશું. 2 નંગ લીલા મરચાંને મેં ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે. તેને એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય પછી તેને આપણે ભેળની અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર 1 ચમચી જેવો મરી પાવડર એડ કરવાનો છે. હવે તેની અંદર 1.5 ચમચી જેવો શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો છે. 1 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. 1 ચમચી ભરીને મીઠું એડ કરવાનું છે. 1 લીંબુનો રસ નીચોવી દઈશું આ રીતે. થોડાક લીલા ધાણા પણ એડ કરી દઈશું.
અને આ રીતે હલાવી અને બધું જ એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો મેં બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે તેની અંદર આપણે અડધી વાટકી જેવા દાડમના દાણા એડ કરી દઈશું. અડધી વાટકી જેવો ફરાળી ચેવડો પણ એડ કરી દઈશું અને આ રીતે હલાવી અને બધું જ એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો મેં બધું જ મિક્સ કરી અને રેડી કરી લીધું છે. 1 કપ સાબુદાણામાંથી તમે આખી ફેમિલી માટે ભેળ બનાવી શકો છો ફ્રેન્ડ્સ. હવે ઉપરથી તેને ફરાળી ચેવડાથી ગાર્નિશ કરી દઈશું. તો આપણી સરસ મજાની ફરાળી ભેળ કે ફરાળી ખીચડી બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તો તમે પણ મારી આ રીતથી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.